जय माताजी मित्रों, हूँ मनीषाबेन आपनु स्वागत करूँ छुं amidharakitchen। तो आज आपणे बनावशुं मरचानुं अथाणुं। आ अथाणुं एकदम ओछा समयमां ओछा मसालामां अने स्वादमां सारूं ने खावानी मजा पड़े एवुं बनशे। तो चालो आपणे बनाववानी शरूआत करी दईशुं। तो मरचानुं अथाणुं बनाववा माटे आपणे मरचा लीधा छे। आपणे बने ત્યાં સુધી આવા તીખા નથી લેવાના, મોળા લેવાના, મીડિયમ અને આવા લીલા હોય એવા લેવાના છે તાજા। તો હવે આપણે મરચાનું કટિંગ કરી લઈશું। તો મરચાના પહેલા ડીટી આપણે કાઢી લઈશું। આ રીતના આપણે એના મીડિયમ સાઈઝના કટકા કરી નાખશું। तो मरचा આપણે કાપી લીધા છે। તો આપણે એને ડીશમાં લઈ લઈશું। તો આપણે આ રીતના ઊંચા નીચા કરી અને લઈ લઈશું, જેથી કરીને આપણે વધારાના બી હોય બધા નીચે પડી જશે। તો મરચા આપણે કાઢીને બી પણ અંદરથી કાઢી અને કમ્પ્લીટ કરી નાખ્યા છે। તો હવે મરચાને આપણે પહેલા સાઈડ ઉપર મૂકી અને એનો મસાલો તૈયાર કરી લેશું। तो मसालामां आपणे लीधा छे एक गांठियो में आ लसण लीधुं छे, तेने फोली नाख्युं छे, एक मोटो टुकड़ो आदुनो लीधो छे अने आपणे कटका करी नाख्या छे। तो एने आपणे मिक्सर जारमां पहिला पीसी लईशुं। बे साथे पीसवानुं छे। तेनी अंदर आपणे आमां 1 चमचा जेटલું पाणी नाखशुं। आपणे एनी पेस्ट बनाववानी छे એટલે तो ढांकी अने आपणे एने पीसी लेशुं। तो आपणे आदु अने लसणनी पेस्ट बनीने तैयार थई गई छे। तो आपणे खोलीने जोई लेशुं। तो તમે જોઈ શકો છો આપણી પેસ્ટ બની ગઈ છે। આપણે આ રીતની એની પેસ્ટ બનાવવાની છે। તો હવે આપણે આને ઢાંકી અને પહેલા સાઈડ પર મૂકી દઈશું। એક મોટી ચમચી જેટલી આપણે રાઈ લીધી છે। આ રાઈને આપણે વણીને પીસી લેવાની છે વેલણથી। તો આપણે એને નીચે નાખી દઈશું પેડ ઉપર। આને આપણે વેલણથી આ રીતે પીસી લઈશું। तो राई ने आपणे वेलणथी पीसी लीधी छे। तमे जोई शको छो आपणे आ रीतनी रचकचरी एने पीसवानी छे। तो आपणे एने वाटकीमां लई लेशुं। हवे तो मरचानुं अथाणुं बनाववा माटे आपणे एक पेन लीधी छे अने पेननी अंदर आपणे 4 चमचा जेटલું तेल नाखशुं। तो तेल आपणुं गरम थई गयुं छे अने तेल आपणे थोडुंक वधारे प्रमाणमां लेवानुं छे। तो तेल आपणुं आवी गयुं छे। तो एनी अंदर आपणे हींग 1 चमची भरीने हींग नाखी छे। आमां हींग जेम वधारे हशे एम मरचानो स्वाद खूब ज सरस आवशे। अने एनी अंदर जे आपणे लसण आदुनी पेस्ट ने बनावी छे बधी अंदर नाखी दईशुं अने आ पेस्ट ने आपणे एकवार हलावी लईशुं। हवे त्यारे आपणे जे मरचा छे कापेला अंदर नाखी दईशुं। मरचाने આપણે એકવાર આ રીતના હલાવી લેવાના। આપણે મરચા તો નાખી દીધા છે। તો એની અંદર આપણે મીઠું નાખી દઈશું। મીઠા વગર આનો ટેસ્ટ સારો નહીં આવે। સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું। અડધી ચમચી હળદર નાખશું અને હળદર અને મીઠાને હલાવી લઈશું। मरचा ने आपणे थोड़ी रीते पकावा देशुं એટલે આપણા મરચા છે મસાલામાં મસ્ત ભળી જશે। આની આગળ પણ આપણે વિડિયો મરચાનો મૂકેલો છે, તમને આઈ બટન પર મળી જશે। એ પણ વિડિયો ખૂબ જ બધાને ગમ્યો છે અને સરસ બન્યા છે મરચા પણ। એ પણ તો આપણો બધો મસાલો ભળી ગયો છે। તેની અંદર આપણે લીંબુનો રસ નાખવાનો છે। એ રસ આપણે અંદર નાખી દઈશું અને રસને આપણે એકવાર ચમચાથી હલાવી લઈશું। અને છેલ્લે આપણે જે રાઈ છે એને આપણે વાટી હતી રાઈ આપણે આની અંદર નાખી દઈશું અને રાઈને પણ આપણે એકવાર મસ્ત હલાવી લઈશું। તો આપણું મરચાનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે। તો આપણે ગેસ બંધ કરી દઈશું। હવે આ મરચાને આપણે થોડાક ઠંડા પડવા દઈશું। ઠંડા પડી જાય હાવ એટલે આપણે કાચની બરણીમાં આને ભરી લેવાના।
તો આપણું મરચાંનું અથાણું તૈયાર થઈ ગયું છે. આ અથાણાને તમે 10 દિવસ માટે સ્ટોર કરીને રાખી શકો છો, કારણ કે આપણે ફ્રેશ અથાણું બનાવ્યું છે એટલે 10 દિવસ લગી સારું રહેશે. તો હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે મરચાંનું અથાણું. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.